देखेगा सारा जहां। आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहां। नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहां। हम मिलेंगे बादलों पर, हम मिलेंगे बादलों पर, देखेगा सारा जहां। नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहां। नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहां। उसका कोई भी वादा न होता अधूरा, हर एक वादा उसका होता है पूरा। उसका कोई भी वादा न होता अधूरा, हर एक वादा उसका होता है पूरा। उसका कोई भी वादा, उसके आने का वादा भी पूरा होगा। देखेगा सारा जहां, उसके आने का वादा भी पूरा होगा। देखेगा सारा जहां, हम मिलेंगे बादलों पर, हम मिलेंगे बादलों पर, देखेगा सारा जहां। आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहां। नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहां। विश्वास है मेरा जो होगा पूरा, सपना ये मेरा न रहेगा अधूरा। ये विश्वास है मेरा जो होगा पूरा, सपना ये मेरा न रहेगा अधूरा। ये विश्वास है मेरा, तेरे संग हम रहेंगे अपने यीशु के। देखेगा सारा जहां, तेरे संग हम रहेंगे अपने यीशु के। देखेगा सारा जहां, हम मिलेंगे बादलों पर, हम मिलेंगे बादलों पर, देखेगा सारा जहां। नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहां। नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहां। हम मिलेंगे बादलों पर।
देखेगा सारा जहां, देखेगा सारा जहां, देखेगा सारा जहां, देखेगा सारा जहां। भोजन मां सौने नोतरो
आपो जैने शुभ उपदेश जो आपो जैने शुभ उपदेश जो आपो जैने शुभ उपदेश जो कारण ना भोजन मा सौने नोतरो आपो आपो जैने शुभ उपदेश जो कारण ना भोजन मा सौने नोतरो हे सुनो सुनो त्रातानी आवात जो कारण ना भोजन मा પ્રભુના નામને ધન્યવાદ આપું છું. આ તક પ્રભુએ પૂરી પાડી છે અને માટે ઈશ્વર પિતાનો ખાસ આભાર માનું છું. સાથોસાથે ગુજરાત ડાયોસિસના માનવંત બિશપ સાહેબ, ધી રાઇટ રેવ સિલ્વાન્સ ક્રિશ્ચિયન સાહેબનો અને આખી એક્ઝિક્યુટિવ કમિટી અને જે ઇન્ટરનેટ ટીમ છે એનો પણ હું અત્યારે ખાસ આભાર માનું છું. અત્યારે રાજકોટની અંદર આ વ્યવસ્થા કરવામાં સ્થાનિક પાળક સાહેબ રેવરન્ડ રણછોડ સાહેબ ગામીતે પણ જે વ્યવસ્થા કરી મદદ આપી એને માટે ઈશ્વર પિતાનો હું આભાર માનું છું. આવો બાઇબલ અભ્યાસમાં જઈએ તે પહેલાં પ્રાર્થના કરી પ્રભુની સહાય માંગી. અમારા જીવંત અને કૃપાળુ પરમેશ્વર પિતા, તમારા બાળકો તરીકે અત્યારે અમે તમારા વચનોનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. મનુષ્ય તરીકે પ્રભુજી અમે અભ્યાસ કરીએ એ ઘણું બધું ઓછું છે, પણ જો તમે અમને મદદ કરો તો અમારા માટે સગડું સહેલું બની શકે છે. અમે તમને આમંત્રણ આપીએ છીએ, તમે પ્રભુજી અમારી સાથે વચન દ્વારા વાત કરો, મુજ અબળ પાત્રને પણ તમારી પુષ્કળ કૃપા પૂરી પાડો, તમે શીખડાવો અને અમે શીખીએ એવી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. આ સ્થળને અને વિશેષ કરીને અત્યારે જે ભાઈ બહેનો આ બાઇબલ અભ્યાસમાં જોડાયેલા છે એ દરેકના હૃદયનો કબજો તમે લો અને તમારામાં પ્રભુજી દરેકને એકત્રિત કરો, કેન્દ્રિત કરો એવી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. અમે સર્વ તમારા હાથમાં સોંપાઈએ છીએ. આ મારી પ્રાર્થના મુક્તિદાતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામથી સાંભળો, સ્વીકારો, આમેન. જે બાઇબલ અભ્યાસ હું આજે કરવા જઈ રહ્યો છું તેનું શીર્ષક છે પ્રાર્થના કરતા છુપા પ્રાર્થના વીરો. પ્રાર્થના કરતા છુપા પ્રાર્થના વીરો. વાલાઓ, બે ભાગની અંદર મેં શાસ્ત્ર પાઠ તૈયાર કરેલો છે. યુનાનું પુસ્તક એનો બીજો અધ્યાય અને એની શરૂઆતની કલમથી અંત સુધી મારા બાઇબલમાં 799માં પાના ઉપર જોવા મળે છે. યુનાનું પુસ્તક બીજો અધ્યાય અને 1-10 કલમ, એટલે કે આખો અધ્યાય કદાચ આવે છે, અને ત્યારબાદ માથીની સુવાર્તા એનો 6-8 કલમ સુધી આપણે પ્રાર્થના વિશે વાંચીશું. યુનાનું પુસ્તક બીજો અધ્યાય પ્રમાણે લખે છે, તે વખતે યુનાએ માછલીના પેટમાંથી પોતાના દેવ યહોવાની પ્રાર્થના કરી.
તેણે કહ્યું કે મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી કે તેણે મને ઉત્તર આપ્યો. સિઓલના પેટમાંથી મેં બૂમ પાડી ને તે મારો સાથ સાંભળ્યો, કેમ કે તે મને ઊંડાણમાં સમુદ્રના ભીતરમાં ફેંક્યો ને મારી આસપાસ પાણી હતું. તારા સગડા મોજા અને તારી છોડો મારા પર ફરી વળ્યા. મેં કહ્યું કે મને તારી આગળ નજર આગળ ફેંકી દેવામાં આવ્યો છે, તો પણ હું ફરીથી તારા પવિત્ર મંદિર તરફ જોઈશ. પાણી મારી આસપાસ ફરી વળ્યા, હા મારો જીવ જતા સુધી ફરી વળ્યા. મારી આસપાસ ઊંડાણ હતું, મારા માથાની આસપાસ દરિયાઈ છોડ વીટાઈ ગયા હતા. હું પર્વતોના તળિયા સુધી ઉતરી ગયો. પૃથ્વીએ પોતાની ભૂંગળો મારા પર સદાને માટે વાસી દીધી, તો પણ હે મારા દેવ યહોવા, તે મારા જીવને ખાડામાંથી બહાર કાઢ્યો છે. મારો જીવ મારામાં નિર્ગત થયો ત્યારે મેં યહોવાનું સ્મરણ કર્યું. મારી પ્રાર્થના તારા પવિત્ર મંદિરમાં તારી હજુરમાં પહોંચી. જેઓ ખોટી અને વ્યર્થ બાબતો પર લક્ષ રાખે છે તેઓ પોતા પર કૃપા રાખનારને તજી દે છે, પણ હું તો આભાર સ્તુતિ કરીને બલિદાન આપીશ. હું મારી પ્રાર્થના મારી માનતાઓ ચડાવીશ. તારણ યહોવાથી છે. યહોવાએ માછલીને આજ્ઞા કરી ને તેણે યુનાને કોરી જમીન ઉપર બહાર કાઢી નાખ્યો. માથીની સુવાર્તા એનો 6 અધ્યાય અને 5 કલમથી 8 કલમમાં મારા બાઇબલમાં 5 પાના ઉપર જોવા મળે છે. માથીની સુવાર્તા 6 અધ્યાય 5 કલમથી 8 કલમ આ પ્રમાણે પ્રભુનું વચન કહે છે, અને જ્યારે તમે પ્રાર્થના કરો છો ત્યારે ઢોંગીઓને પેઠે ઢોંગીઓના જેવા ન થાઓ, કેમ કે માણસો તેઓને જુએ માટે સભાસ્થાનમાં તથા રસ્તાઓના નાકાઓ પર ઊભા રહીને પ્રાર્થના કરવાનું તેમને પસંદ છે. હું તમને ખચિત કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. પણ જ્યારે તું પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં પેશ અને તારું બારણું બંધ કરીને ગુપ્તમાંના તારા બાપની પ્રાર્થના કર, ને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. અને તમે પ્રાર્થના કરતા વિદેશીઓને પેઠે અમથો લવારો ન કરો, કેમ કે તેઓ ધારે છે કે અમારા ઘણા બોલવાથી અમારું સાંભળવામાં આવશે. એ માટે તમે તેઓના જેવા ન થાઓ, કેમ કે જેની તમને અગત્ય છે તે તેની પાસે માંગ્યા અગાઉ તમારો બાપ જાણે છે. આ સર્વ પ્રભુના વચનો છે. પ્રભુ આ વચન વાંચવા અને સાંભળવા પર પુષ્કળ કૃપા પૂરી પાડો. આવો આપણે બાઇબલ અભ્યાસમાં જઈએ અને પ્રાર્થના વિશે આપણે થોડું જાણવા માંગીએ છીએ, કારણ કે મારો જો આજનો વિષય છે અથવા તો મુદ્રાલેખ છે, પ્રાર્થના કરતા છુપા પ્રાર્થના વીરો. વાલો, પ્રાર્થના એ ઈશ્વર સાથેની વાતચીત છે. પ્રાર્થના એ ઈશ્વર સાથેની વાતચીત છે. તમે જ્યારે પ્રાર્થના કરતા હો છો ત્યારે તમને વિશ્વાસ હોવો જોઈએ કે મારી પ્રાર્થના પ્રભુ સાંભળે છે. મારી પ્રાર્થના પ્રભુ સાંભળે છે એવો આપણને વિશ્વાસ હોવો જોઈએ. અને એટલે જ આજે એવા ઘણા બધા પાત્રો છે જેને વિશે હું તમારી આગળ બાઇબલ અભ્યાસ કરવા જઈ રહ્યો છું. એ લોકોએ પ્રાર્થના કરી અને પ્રભુએ એ લોકોની પ્રાર્થના સાંભળી. પણ માણસ માત્ર જ્યારે પ્રાર્થના કરે છે ત્યારે ઘણી બધી વખત એ પોતાના સ્વાર્થ માટે પ્રાર્થના કરતો હોય છે. કોકને નુકસાન થાય એના માટે પ્રાર્થના કરતા હોય છે. ઘણી વખત એવું હોય છે કે જે વસ્તુની જરૂરિયાત આપણને છે પણ ઈશ્વર એ આપણને આપવાને માટે રાજી નથી, કારણ કે એ આપણને મળવાથી કદાચ આપણને નુકસાન થાય એટલે એ આપણી પ્રાર્થનાને કાને ધરતો નથી. વલાવો, એવા ઘણા બધા કારણો છે, એ હું ત્યાર પછી તમારી આગળ અભ્યાસમાં લઈશ. પણ અત્યારે આ જે પોર્શન વાંચવામાં આવ્યો, પ્રભુ ઈસુ ખ્રિસ્તે પ્રાર્થના વિશે આપણને માથીની સુવાર્તાના 6 અધ્યાયની અંદર 5 કલમથી 8 કલમમાં જે કહ્યું છે કે તમે પ્રાર્થના કરો ત્યારે આ પ્રમાણ કરો. જો લુકની સુવાર્તાના 18 અધ્યાયમાં પણ આપણને પ્રભુએ એ શિક્ષણ આપેલું છે. લુકની સુવાર્તા એના 18મા અધ્યાયમાં આપણને એ પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે કે તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે કયા પ્રકારે પ્રાર્થના કરવાની છે. જો લુકની સુવાર્તામાંથી તમે જોશો 18મો અધ્યાય, તો એમ લખેલું છે
जो मानस प्रार्थना करवा सारू मंदिर में बे मानस प्रार्थना करवा सारू मंदिर में गया एक फरोसी अने बीजो दाणी। हवे आ विषय हूँ तमारी आगळ झाजू कहवा मांगतो नथी कारण के तमे जाणो छो के फरोसी अने दाणीनी प्रार्थना क्या प्रकारनी हती अने बन्नेमांथी कोनी प्रार्थना सांभळवामां आवे छे। एक्चुअली तो लूकनी सुवार्तानो जे 18मो अध्याय छे એની અંદર સર્વદા પ્રાર્થના શરૂઆતમાં જ લખેલું છે, પહેલી કલમમાં તમે જોશો તો સર્વદા પ્રાર્થના કરવી જોઈએ અને કાયર થવું નહીં। અને ત્યાર પછી પ્રભુ ઈસુ ખ્રિસ્તે એક દ્રષ્ટાંત આપ્યું છે, એક વિધવાબાઈ છે એ ન્યાયાધીશની પાસે પોતાના કોઈ કેસનો નિવેલો લાવવાને માટે વારંવાર જાય છે, વિનંતી કરે છે, અરજ કરે છે અને એ ન્યાયાધીશ એ કપટી હતો, એ ઈશ્વરનો ડર રાખતો ન હતો અને છતાં પણ આ બાઈ વારંવાર એની પાસે જઈને વિનંતી કરે છે, અરજ કરે છે, ત્યારે એ વ્યક્તિના હૃદયની અંદર બદલાણ થાય છે અને એ પોતે તમે બાઇબલમાં વાંચશો 18મા અધ્યાયની અંદર લૂકની સુવાર્તાના 18મા અધ્યાયમાં તો એ ન્યાયાધીશ એમ કહે છે કે હું આ બાઈ મને વારે વારે આવીને કઢડે છે તો મારે એને ન્યાય આપવો પડશે અને ત્યાર પછી એને ન્યાય મળે છે, એવું દ્રષ્ટાંત લૂકની સુવાર્તાના 18મા અધ્યાયમાં આપણે જોઈ શકીએ છીએ। ભલો મારું તમને એ જ કહેવાનું છે કે જ્યારે આપણે પ્રાર્થના માટે નમીએ છીએ અને પ્રાર્થના કરવાને માટે આપણે આગળ વધીએ છીએ ત્યારે એવી કઈ બાબત છે કે જે આપણી પ્રાર્થનાને રોકે છે? કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે ને એ પણ પ્રાર્થના માટે ઘણી વધારે ગયા છે। જો તમે બાઇબલનો અભ્યાસ કરશો તો ઈસુએ ઘણી વખત પ્રાર્થના કરી, યોહાનની સુવાર્તાના 17મા અધ્યાયમાં શરૂઆતથી 26મી કલમ સુધી જો તમે વાંચશો તો આખી આખો અધ્યાય એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણ તરફ જવાના સમયની પ્રાર્થના છે, પોતાના શિષ્યોની આગળ એ પ્રાર્થના કરે છે। ત્યાર પછી તમે જોશો યોહાનની સુવાર્તા એનો 11મો અધ્યાય અને 41 અને 42મી કલમ ત્યાં એમ લખ્યું છે, લાઝરસની કબર પાસે રહીને એણે આંખો ઊંચી કરીને પ્રભુના નામને ધન્યવાદ આપ્યો અને પ્રભુને બાપને કીધું કે બાપ તું મારી પ્રાર્થના સાંભળે છે એના માટે હું તારા નામને ધન્યવાદ આપું છું, તારી સ્તુતિ કરું છું। બોલાવો લાઝરસને ઉઠાડવો હતો, એને જીવતો કરવો હતો એટલે પ્રભુ ઈસુ એ પોતાના બાપને પ્રાર્થના કરતો આપણે જોઈએ છીએ। લૂકની સુવાર્તાના 3 અધ્યાયની 21મી કલમમાં બાપ્તિસ્મા પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બાપ્તિસ્મા થાય છે, ત્યારબાદ એ પ્રાર્થના કરતો હતો અને આકાશમાંથી વાણી સંભળાઈ કે તું મારો વહાલો દીકરો છે, તારા પર હું પ્રસન્ન છું। વાલાઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રાર્થના કરતા હોય એવા ઘણા બધા દ્રષ્ટાંતો અથવા તો બાબતો તમે જોઈ શકો છો। જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે 12 શિષ્યોની પસંદગી કરી પહેલાં એણે પ્રાર્થના કરી, લૂકની સુવાર્તાના 6 અધ્યાયમાં 12મી કલમમાં લખેલું છે કે 12 શિષ્યોની પસંદગી કરતા પહેલા આખી રાત તેને પ્રાર્થનામાં ગાળી। બોલો પ્રાર્થના એ ખ્રિસ્તી જીવનને માટે ટકી રહેવાના માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે પ્રાર્થના દ્વારા આપણે આપણા પિતાની સાથે વાત કરી શકીએ છીએ અને પિતા પાસેથી આપણે જવાબ મેળવી શકીએ છીએ, હિંમત સામર્થ્ય બળ કૃપા આ સર્વ આપણે મેળવી શકીએ છીએ। અને ઈસુ પણ પ્રાર્થના કરતો હતો, તમે જોશો ઘણી બધી વખત આપણને એમ થાય કે શું દેવળમાં જ પ્રાર્થના થઈ શકે? હા, દેવળમાં પ્રાર્થના થઈ શકે, પ્રભુ મંદિરમાં પ્રાર્થના થઈ શકે, પણ એનો અર્થ એવો નથી ફક્ત દેવળમાં જ પ્રાર્થના થાય। તમે જો ધારો તો તમે જ્યારે જ્યારે જે સ્થળે હો તે સ્થળે પ્રાર્થના કરી શકો છો। ઈસુના હું તમને દ્રષ્ટાંત બતાવું છું, માર્કની સુવાર્તામાં 1 અધ્યાયની 35મી કલમમાં એમ લખ્યું છે કે ઉજ્જડ જગ્યાએ જઈને પ્રભુએ પ્રાર્થના કરી, ઉજ્જડ જગ્યાએ કે જ્યાં કોઈનું અવરજવર ન હતી એવા સ્થળે પ્રાર્થના કરી। લૂકના સુવાર્તાના 5મા અધ્યાયની 16મી કલમમાં એમ લખ્યું છે કે રાનમાં જઈને તેણે પ્રાર્થના કરી। પછી લૂકની સુવાર્તાના 9મા અધ્યાયની 18મી કલમમાં એમ લખેલું છે કે એકાંતમાં જઈને તેણે પ્રાર્થના કરી અને માથીની સુવાર્તાના 14મા અધ્યાયની 23મી કલમમાં લખેલું છે કે પહાડ પર જઈને તેણે પ્રાર્થના કરી। બોલાવો આ ક્યાં સ્થળે પ્રાર્થના થઈ શકે છે એના માટેના જે દ્રષ્ટાંતો પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે રીતે પ્રાર્થના કરી એ મેં તમારી આગળ રજૂ કર્યું।
હવે પ્રાર્થના કરવાની રીત પણ કદાચ બાઇબલમાં આપણને જોવા મળે છે. એમ ઠેકાણે લખેલું છે કે ઊભા રહીને પ્રાર્થના કરી. પ્રભુના સેવકો મંદિરમાં, યરુશલેમનું મંદિરમાં હતું, ત્યાં ઊભા રહીને લુકની સુવાર્તા, માફ કરજો, ગીત શાસ્ત્ર 133 અને 134માં તમે જોશો તો એમાં પ્રાર્થના કરતા પ્રભુના જે સેવકો છે એને ઊભા રહીને બે હાથ ફેલાવીને પ્રાર્થના કરતા આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછી એમ લખ્યું છે ઘૂંટણી પડીને, એઝરાનું પુસ્તક એનો 9મો અધ્યાય અને 5મી કલમની એમ લખ્યું છે કે ઘૂંટણીએ પડીને પ્રાર્થના કરતા સેવકો આપણને જોવા મળે છે. ઘણીવાર એવું લખેલું છે, પહેલું કાળું વૃતાંત 17મો અધ્યાય અને 16મી અને 17મી કલમની એમ લખેલું છે કે બેસીને, લોકો બેસીને પ્રભુની પ્રાર્થના કરતા હતા એવું આપણને જોવા મળે છે. હાથ ઊંચા કરીને, મેં જે પ્રમાણે તમારે એક રજૂઆત કરી કે હાથ ઊંચા કરીને એ પ્રાર્થના કરતા આપણે જોઈએ છીએ. પ્રાર્થના એ ખ્રિસ્તી વ્યક્તિનું બળ છે. પ્રાર્થના ખ્રિસ્તી વ્યક્તિના જીવનની અંદર મજબૂતાઈ લાવવાને માટે, ખ્રિસ્તી જીવનને સચોટ બનાવવાને માટે, સ્ટ્રોંગ બનાવવા માટે પ્રાર્થના એ મહત્વનું પરિબળ છે. જો કોઈ વ્યક્તિ પ્રાર્થના કરતા નથી, પ્રભુની પાસે પ્રાર્થના કરવાને માટે ઘૂંટણીએ પડતા નથી, એકાંતમાં જતા નથી, કે પછી રાનમાં જતા નથી, કે ઉજ્જડ જગ્યાએ જતા નથી, કે પ્રભુ મંદિરની અંદર આવીને પ્રાર્થના કરતા નથી, તો પ્રાર્થના સાંભળવામાં આવતી નથી. ભલાઓ મોટે મોટેથી જે પ્રમાણે લુકની સુવાર્તામાં લખેલું છે 16મા અધ્યાય 18મા અધ્યાયની અંદર કે ફરોશી અને દાણી જે રીતે પ્રાર્થના કરવાને માટે જાય છે એનો નમૂનો મારીને તમારી આગળ મૂકવામાં આવેલો છે. ફરોશી એવા સ્થળે પ્રાર્થના કરે છે કે જ્યાં લોકો એને જોવે, જ્યાં ચોરસ્તા હોય, ચાર રસ્તા જ્યાં ભેગા થતા હોય ત્યાં ઊભા થઈને મોટે સાદેથી હાથ ઊંચા કરીને પ્રાર્થના કરતા હતા અને કહેતા હતા કે હું આટલું આટલું આપું છું, આટલી વખત હું ઉપવાસ કરું છું અને આના જેવો, આ દાણી જેવો હું પાપી નથી, હું મારો દશાંશ આપું છું, મારા ફુદીનાનો ને આનો ને તેનો હું દશાંશ પ્રભુ તમને આપું છું. આમ કરીને પોતાની જાતને અભિમાન તરીકે, અભિમાની તરીકે પ્રગટ કરે છે. જ્યારે દાણીએ પોતાની છાતી કૂટીને ખૂણામાં જાય છે, ઓળીમાં પેસે છે અને અહીંયા જઈને છાતી ખૂટીને નીચો નમીને પ્રભુને કહે છે, પ્રભુ હું પાપી છું, મુજ પર દયા કર. પ્રભુ કહે છે કે એ દાણીની પ્રાર્થના સાંભળવામાં આવે છે. વલાઓ જો દાણીની પ્રાર્થના સાંભળવામાં આવે છે તો હું ને તમે પ્રાર્થના કરીએ છીએ તો આપણી પ્રાર્થનામાં એવા કોઈ વિઘ્ન આવે છે કે જે સાંભળવામાં આવતી નથી? તો જો તમે વિચાર કરશો તો નીતિ વચનના પુસ્તકમાં લખ્યું છે કે 28મો અધ્યાય 9મી કલમમાં પ્રાર્થના ન સાંભળવાના કારણોમાં લખ્યું છે કે જે માણસ નિયમનું શ્રવણ કરતા પોતાના કાન ઓળા ફેરવી નાખે છે તેની પ્રાર્થના પણ સાંભળવામાં આવતી નથી. એની પ્રાર્થના કંટાળાજનક, કંટાળારૂપ બને છે પ્રભુને માટે એવું આપણને જોવા મળે છે. નીતિવચનના પુસ્તકમાં લખ્યું છે કે અમાનવીય કૃત્ય કરતા હોય તો તમારી પ્રાર્થના સાંભળવામાં આવતી નથી, કે માનવતા વિહોણું જો તમારી પ્રાર્થના હોય, વર્તન હોય, તો પ્રાર્થના સાંભળવામાં આવતી. નીતિવચન 21:13માં લખે, જે કોઈ ગરીબની બૂમ સાંભળીને પોતાના કાન બંધ કરે છે તે પોતે પણ બૂમ પાડશે પરંતુ તેની પ્રાર્થના સાંભળવામાં આવશે નહીં. આપણા પાપ એ પણ ઘણી વખત પ્રાર્થના સાંભળવામાં અવરોધરૂપ બને છે. યશાયા 59મા અધ્યાયમાં લખે છે બીજી કલમમાં, પણ તમારા અપરાધો અથવા તમારા પાપો તમારી અને દેવની વચમાં ભિન્નતા કરતા આવ્યા છે. ઘણીવાર અભિમાન, મેં જે રીતે લુકની સુવાર્તાના 18મા અધ્યાયની વાત કરી તમને કે ફરોશીએ ઊભા રહીને પ્રાર્થના કરી અને કહ્યું કે હું આના જેવો ઢોંગી નથી અથવા આના જેવો નથી, હું તો આટલું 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 કરું છું એમ કરીને પોતે પોતાની જાતને અભિમાની તરીકે ત્યાં દર્શાવે છે. તો ભલા એવી પ્રાર્થના પણ સાંભળવામાં આવતી નથી. શંકા વગર જો તમે અપેક્ષા રાખો છો, તમે પ્રાર્થના કરો છો અને શંકા સેવો છો, તો યાકૂબના પત્રમાં લખેલું છે 4મા અધ્યાયની 3મી, તમે માંગો છો પણ મળતું નથી, કેમ કે તમે તમારા પોતાના મોજ શોખ ખાતર ખર્ચી નાખવાના ખોટા ઈરાદાથી માંગો છો એટલે તમારી પ્રાર્થના સાંભળવામાં આવતી નથી.
ગીત શાસ્ત્ર 66:18 માં લખેલું છે, જો હું મારા હૃદયમાં ભૂંડાઈ કરવાનો ઈરાદો રાખું છું તો પ્રભુ મારું સાંભળશે નહીં. એટલે માથી સુવાર્તાના 6:5 જે પ્રમાણે આપણે વાંચ્યું કે અને જ્યારે તમે પ્રાર્થના કરો છો ત્યારે ઢોંગીઓના જેવા ન થાવો, પણ ગુપ્તમાંના તમારા બાપની પ્રાર્થના કરો, ને ગુપ્તમાં તમારો બાપ એ સાંભળે છે અને તેનો બદલો આપશે. ગુપ્તમાં તમારો બાપ તમારી પ્રાર્થના સાંભળે છે અને એ પ્રાર્થનાનો જવાબ, પ્રત્યુત્તર, બદલો પ્રભુ આપણને આપે છે, એવું આપણને માથીની સુવાર્તાના 6:5 પ્રભુ આપણને શીખવે છે. તો વાલાઓ, એવા કયા કયા લોકો હતા કે જે લોકોએ પોતાની પ્રાર્થના કરી અને સાંભળવામાં આવી? તો હું થોડાક દ્રષ્ટાંત તમારી આગળ રજૂ કરવા માંગુ છું. સુલેમાન રાજા પેલું રાજા, એનું પુસ્તક, એનો 3 અધ્યાય અને 5:9 સુલેમાન રાજાને યહોવાએ દર્શન દીધું. તમે જાણો છો સુલેમાન રાજાને યહોવાએ 2 વાર દર્શન દીધું અને કહ્યું કે તું માંગ, હું તને શું આપું. સુલેમાન રાજાને યહોવા દેવ કહે છે કે તું માંગ, હું તને શું આપું. ત્યારે સુલેમાન રાજાએ શું માંગણી કરી? 9 કલમમાં આ પ્રમાણે છે, માટે તારા લોકનો ન્યાય કરવા સારું તારા સેવકને વિવેકી હૃદય આપ, કે જેથી ખરા ખોટાનો ભેદ પારખી શકું, કેમ કે આ તારી પ્રજા મહાન પ્રજાનો ન્યાય કરવા કોણ શક્તિમાન છે. ફરીને વાંચું છું, પેલો રાજા 3:9 ત્યારે તારા લોકનો ન્યાય કરવા સારું તારા સેવકને વિવેકી હૃદય આપ, કે જેથી ખરા ખોટાનો ભેદ પારખી શકું, કેમ કે આ તારી મહાન પ્રજાનો ન્યાય કરવા કોણ શક્તિમાન છે. બોલાવો, સુલેમાન રાજાને જ્યારે પ્રભુ દર્શન આપે છે, યહોવાદેવ દર્શન આપે છે, ત્યારે એને કહે છે કે તું માંગ, હું તને આપીશ. અને આ માણસે, સુલેમાન રાજાએ લોકો માટે માંગ્યું અને શું માંગ્યું કે મને તું એવું હૃદય આપ કે જેથી હું તારી પ્રજાનો યોગ્ય ન્યાય કરી શકું. અને એનો જવાબ એ જ 10:12 લખ્યું છે કે તે માટે મેં તારા કહેવા મુજબ કર્યું છે અને તારા જેવો રાજા કોઈ થયો નથી અને હવે ક્યારેય થશે નહીં. બોલાવો, આ યહોવા દેવની પાસે પ્રભુના આ સેવકે માંગણી કરી અને યહોવા દેવે એ માંગણીને સ્વીકારીને એની તરફેણમાં એનો જવાબ આપ્યો, એને બદલો આપ્યો. એવો બીજો પાત્ર છે, યશાયા પ્રબોધકનું પુસ્તક છે એ પણ છે. એ યશાયા પ્રબોધકના પુસ્તકને પેલો રાજાની અંદર આ યશાયા પ્રાર્થના કરતો જોવા મળે છે. હિજકિયા રાજાને માટે પ્રાર્થના કરતો જોવા મળે છે. હિજકિયા રાજા બીમાર પડે છે અને એ મરણતોલ હતો અને પ્રભુએ યશાયા મારફત કહી દીધું. પેલું રાજા, બીજું રાજા, એનો 20મા અધ્યાયનો તમે અભ્યાસ કરશો તો જોવા મળશે કે હિજકિયા રાજા થોડાક સમયમાં મરણ પામશે અને હિજકિયા રાજાને ખબર પડે છે. અને જ્યારે હિજકિયા રાજા રોવે છે, હિજકિયા રાજા પણ પ્રાર્થના કરે છે. એમ લખેલું છે કે દિવાલને અડીને, દિવાલ તરફ મોં રાખીને પ્રાર્થના કરે છે અને એ પ્રાર્થના, હિજકિયા રાજાની પ્રાર્થના સાંભળવામાં આવે છે. અને બાઇબલ એમ લખેલું છે કે એને પ્રભુએ 15 વર્ષ વધારી દીધા, એના આયુષ્યના 15 વર્ષ વધારી દીધા. પણ એ જવાબ જ્યારે આપવાના માટે યશાયા પ્રબોધક હિજકિયાની પાસે જાય છે, ત્યારે હિજકિયા રાજા એની કસોટી કરે છે, પરીક્ષણ કરે છે કે આ કઈ રીતે બનશે. અને પછી યશાયા પ્રબોધક હિજકિયા રાજાને કહે છે કે જો આ બનવાનું છે, અને એની કસોટી કરતા એમ કહે છે કે જો છાંયડો 10 અંશ પાછો વળશે, સૂરજનો જે તાપ છે, સૂર્ય એ 10 અંશ પાછો વળશે. અને બાઇબલમાં આમ લખેલું છે કે એ બને છે. ભલાઓ, આ યશાયા પ્રબોધકની પ્રાર્થના હતી. હિજકિયાની પ્રાર્થના એ હિજકિયાને 15 વર્ષનું આયુષ્ય વધારી દીધું. યાબેસની પ્રાર્થના તમે વાંચશો, પેલું કરાર વૃત્તાંત એનો 4 અધ્યાય અને 10મી કલમમાં યાબેસે ઇઝરાયલના દેવને વિનંતી કરી કે જો તું મને ખચિત જ આશીર્વાદ આપે, મારી સીમા વિસ્તારે, તારો હાથ મારી સાથે રહે, તો તું મને આપીતીથી એવી રીતે બચાવે કે મારે માથે કંઈ દુઃખ આવી ન પડે,
तो हूँ केवो भाग्यवान छूँ। अने तरत ज एनो जवाब मळे छे एज अध्याय नहीं नवमी कलम में याबेसे पोताना मोटा पोताना भाईओ करता नामांकित हतो तेनी माए तेने दुख थी जन्म आप्यो हतो माटे तेनु नाम याबेस पाड्यु हतु। अने एज कलमनी अंदर लखेलु छे अने याबेसे जे मांग्यु ते यहोवा देवे याबेस ने आप्यु। बोलाओ सामान्य प्रार्थना पण प्रभु ए प्रार्थनानो प्रत्युत्तर आपे छे। त्यार पछी तमे जोशो तो एलियानी प्रार्थना विषे आपणे बहु सारी रीते जाणीए छीए। पेलू राजा एनो 18मो अध्याय ने 30मी कलम अने 30-40मी कलम में जो तमे वाँचो तो बाहलना सेवको 450 जेटला सेवको हता त्यारे प्रभुना जे सेवको हता इजरायलना सेवको तो एनी साथे बढ़ी जाय छे। अने एलिया ए लोकोनी सामे चैलेंज करे छे। तमे जो आखो अध्याय वाँचो पेलू राजा अने 18मो अध्याय 30-40मी कलम दरमियान तो एमां लखेलू छे कि तमे हवे कसोटी करो तमारा देवनी अने हूँ मारा देवनी कसोटी करूँ छूँ। अने ए कसोटी में एलिया ए सफल बने से। शा माटे सफल बने से? कारण के एलिया ए प्रभु ने विनंती करे से। आ लोको जे बालना लोको हता बालना देव ने प्रार्थना करता हता अने एम लखेलू छे के लोको आखी रात प्रार्थना करी सवारथी सांज सुधी अने पोताना शरीर ने घायल करिया लोही लोहाण करी नाख्या पण एना देवे एनी प्रार्थना सांभळी नहीं। अने ए जे वेदी हती एनी पर कोई संजोगों में अग्नि पड़ियो नहीं। पण जारे एलिया पोते कहे छे के हवे तमे अहीं वेदी बांधो ने एनी माटे चार माटला भरीने पाणी नाखो वेदीनी उपर लाकड़ानी उपर अने बधुं भीनू करी नाखो। अने त्यार पछी एलिया प्रार्थना करे छे अने एलिया सादी ज प्रार्थना करे छे अने एम लखेलू छे के अग्नि पड़े छे अने जे लाकड़ानी वेदी हती बांधवामां आवेली हती एमां लाकड़ा अने जे पाणी बधुं शोषाय छे लाकड़ा बळी जाय छे अने जे हलवान मूकवामां आवेलुं हतुं ए भस्म थई जाय छे। ए क्यारे बने छे? एलिया ए खुल्ला मने लोकोनी आगळ प्रभुने प्रार्थना करे छे अने प्रभु ए प्रार्थना सांभळे छे। अने त्यार पछी तमे जोशो तो जे हमणा यूनानुं पुस्तक वाँचवामां आव्युं पहेला अध्यायनी अंदर एक प्रार्थना खलासी जे लोको नॉन क्रिश्चियन लोको हता जे प्रभुने ओळखता न हता पण ज्यारे समुद्रमां तोफान थाय छे यूना त्यारे अंदरना भागनी अंदर सूतो हतो अने ए सूतो हतो त्यारे आ लोको हैरान परेशान हता वावाजोड़ाने लीधे पाणी भराय छे समुद्रना पाणी जे वहाणमां भराय छे ने वहाण हलकू करवाने माटे ए लोको पोतानो सामान वामी दे छे समुद्रमां फेंकी दे छे अने पछी ए लोको पोताना देवने प्रार्थना करे छे पण सांभळवामां आवती नथी अने यूनाने उठाड़े छे अने यूनाना देवने ए लोको नॉन क्रिश्चियन लोको जे लोको बिन यहूदी हता ए लोको यूनाना देवने प्रार्थना करे छे। तमे जो पेलो अध्याय वाँचो यूनानो तो एनी अंदर लखेलू छे ए लोकोए यूनाने पाणीमां फेंकी देता पहेला कारण के यूनाए कीधुं के मारे लीधे आ आपत्ति आवी छे तमे मने पाणीमां फेंकी दो अने खलासीओ विचारे छे शुं करी शकाय अने ए लोकोए यहोवा देवने प्रार्थना करी यूनाना पुस्तकमां तमे जोशो तो ए जोई शकाय छे। अने यूनाने पाणीमां फेंकता पहेला ए खलासी लोकोए यहोवा देवने प्रार्थना करी के आ व्यक्तिना रक्तनो बदलो अमारी उपर न लेतो अने प्रभु ए खलासीओनी प्रार्थना सांभळे छे। अने पेला अध्यायनी छेल्ली कलम लखेलू छे के जयरे ए यूनाने पाणीमां फेंकी देवामां आव्यो त्यारे यहोवा देवे एक मोटी माछली तैयार करी हती के जे यूनाने पोताना शरीरमां गळी जाय छे। बोलाओ खलासीनी प्रार्थना जे लोको बिन यहूदी હતા એની પ્રાર્થના જો પ્રભુ સાંભળે છે અને યુનાને એક માછલી પોતાના શરીરમાં લઈ લે છે તો એ પ્રાર્થના પ્રભુ સાંભળે છે એવું આપણે એ યુનાના પુસ્તકમાં જોઈ શકીએ છીએ। ત્યાર પછી જો બીજી પ્રાર્થના યુના કરે છે યુના માછલીના પેટમાં રહીને પ્રાર્થના કરે છે યુનાના પુસ્તકના બીજા અધ્યાયની પહેલી કલમથી નવમી કલમમાં જોશો તો એમ લખેલું છે કે યુના પોતે પ્રાર્થના કરતા કહે છે કે મારી પરિસ્થિતિ આવી છે શું લખે છે કે તે સમયે યુનાએ માછલીના પેટમાંથી પ્રાર્થના પોતાના દેવ યહોવાની પ્રાર્થના કરી તેણે કહ્યું કે મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેણે મને ઉત્તર આપ્યો સેઓલના પેટમાંથી મેં બૂમ પાડી ને તે મારો સાથ સાંભળ્યો કેમ કે તે મને ઊંડાણમાં
સમુદ્રના ભીતરમાં ફેંક્યો અને મારી આસપાસ પાણી હતું. તારા સગડા મોજાઓ અને તારી છોડો મારા પર ફરી વળ્યા. મેં કહ્યું કે મને તારી નજર આગળ ફેંકી દેવામાં આવ્યો તો પણ હું ફરીથી તારા પવિત્ર મંદિર તરફ ફરીશ. બોલાવો, આ એની પ્રાર્થના છે અને એ પ્રાર્થનાનો જવાબ પ્રભુ તરત જ આપે છે. અને નવમી કલમ લખ્યું છે, પણ હું આભાર સ્તુતિ કરીને બલિદાન આપીશ, હું મારી માનતાઓ ચડાવીશ, તારણ યહોવાથી છે. અને એ પ્રાર્થના સાંભળતા પ્રભુએ દસમી કલમમાં લખ્યું છે કે યહોવાએ માછલીને આજ્ઞા કરી ને તેણે યુનાને કોરી જમીન ઉપર બહાર કાઢી નાખ્યો. વલાઓ, આ યુનાની પ્રાર્થના હતી, સામાન્ય પ્રાર્થના હતી. જોકે એ પ્રભુથી અળગો થયેલો હતો, એને નિનવે જવાને માટે યહોવા દેવે આજ્ઞા કરી હતી, પણ એ તારશીશ જવાને માટે જાફા જાય છે ને ત્યાંથી એ નિનવે જતો નથી. પણ પ્રભુ એને પકડે છે અને એ પ્રભુની પ્રાર્થના કરે છે. ખલાસી લોકો યુનાને માટે પ્રાર્થના કરે છે અને એ પ્રાર્થનાનો જવાબ મળે છે. નેહમિયાના પુસ્તકમાં તમે જોશો તો નેહમિયાને જ્યારે ખબર પડે છે કે મારા જે પૂર્વજો છે એનો નગર, એની કબરો અને એ નગરની જે પરિસ્થિતિ છે એ જ્યારે એના જાણવામાં આવે છે એના મિત્રો દ્વારા, ત્યારે એનું હૃદય ઉકળી જાય છે. અને એ ચાર માસ સુધી એમ લખેલું છે કે તેને ચાર મહિના સુધી પ્રાર્થના કરી અને એ પ્રાર્થનાનો પ્રત્યુત્તર આપતા એ જ રાજા જેનો એ પાત્રવક હતો, એ રાજા એ નેહમિયાને કહે છે કે તારી વિનંતી શું છે. અને એ નેહમિયા પોતાની વિનંતી રજૂ કરે છે અને રાજા એની ઉપર એના તરફ એને માન હતું અને એને કહે છે કે તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે અને હવે તારે જે કરવું છે એ તું કર. અને નેહમિયા એ કોટ, યરુશલેમના કોટ બાંધવાને માટે જાય છે અને એમ લખેલું છે કે એને જોઈતી દરેક વસ્તુ રાજા પૂરી પાડે છે. રસ્તાના જે રાજાઓ હતા એ પણ એને મદદ કરવાને માટે ત્યાંથી ચિઠ્ઠીઓ અને પત્રો લઈને એ જાય છે. અને 52 દિવસની અંદર એ પોતાનો એ જે યરુશલેમનો ભંગાયેલો કોટ હતો, નગરનો જે કોટ હતો એને ફરીને બાંધે છે. વાલાઓ, એ ક્યારે બને છે? કારણ કે નેહમિયા એ સતત પ્રભુને પ્રાર્થના કરતો હતો, પોતાના માટે નહીં, પોતાના લોકોને માટે, પોતાના નગરને માટે, પવિત્ર શહેરને માટે પ્રાર્થના કરતો હતો. અને એનો જવાબ મળે છે 52 દિવસની અંદર એ કોટને બાંધે છે. દાનિયલ વિશે જો તમે જાણતા હો, દાનિયલના પુસ્તકના છઠ્ઠા અધ્યાયની 10મી કલમમાં રાજાએ અને લોકોએ રાજાને ભરમાવીને દાનિયલને ફસાવવાને માટે એક કારસ્થાન રચ્યું, એક ષડયંત્ર રચ્યું અને 30 દિવસ સુધી કોઈ વ્યક્તિ રાજા સિવાય બીજા કોઈનું ભજન ન કરે, કોઈને પ્રાર્થના ન કરે, કોઈને નમન ન કરે. પણ દાનિયલ તો યહોવા દેવનો દીકરો હતો, યહોવા દેવનો સેવક હતો. એમ લખેલું છે બાઇબલની અંદર કે એ રોજ જે પ્રમાણે પ્રાર્થના કરતો હતો, યરુશલેમ તરફ પોતાની બારી ખુલ્લી રાખીને દિવસમાં 3 વાર પ્રાર્થના કરતો હતો. અને એ આ ફરમાનની વિરુદ્ધમાં જઈને એ 3 વખત પોતાના દેવ યહોવાને પ્રાર્થના કરતો હતો. અને જ્યારે રાજાને અને બીજા અધિકારીઓ જે એને ઈર્ષા કરતા હતા, અદેખાઈ કરતા હતા, એને ખબર પડે છે ત્યારે રાજા અને એ અધિકારીઓ જે નિયમ હતો એ પ્રમાણે એને સિંહના બીડમાં નાખે છે. પણ વાલાઓ, દાનિયલની પ્રાર્થના પ્રભુ સાંભળે છે. એમ લખેલું છે કે સિંહો પણ એને કશું કરી શકતા નથી. રાજા આખી રાત ચિંતા સેવે છે, દાનિયલની ચિંતા સેવે છે. અને સવારે ઉઠીને જ્યારે એ સિંહોના બીડમાં જાય છે અને મોટેથી સાથ પાડે છે, દાનિયલ શું તારા જીવતા દેવે તને બચાવ્યો છે? અને દાનિયલ કહે છે, હા, મારા ઈશ્વર મને પ્રભુએ બચાવ્યો છે. પલાઓ, આ શા માટે બની શકે છે? કારણ કે એમ લખેલું છે કે પ્રભુની પ્રાર્થના એ 3 વાર દિવસમાં કરતો હતો અને પ્રભુ ત્યારે પોતાના સેવકોની પ્રાર્થનાને તડછોડતો નથી, એને નકારતો નથી અને પ્રભુ એ પ્રાર્થનાનો પ્રત્યુત્તર આપે છે. તમે જો નવા કરારમાં વાંચશો તો પ્રેરિતોના કૃત્યમાં લખેલું છે કે પિત્તર કેતખાનામાં હતો ત્યારે ઘણા બધા લોકો એના માટે પ્રાર્થના કરતા હતા. અને એમ લખેલું છે કે પિત્તરના જે બંધનો હતા એ છૂટી જાય છે. એ જ રીતે તમે જોશો તો મધરાતે પાઉલ અને સિલાસને પણ પકડીને કેતખાનામાં નાખવામાં આવેલા હતા.
ત્યારે એ લોકો પ્રાર્થના કરતા હતા, ઘણા લોકો પ્રાર્થના કરતા હતા, એની સાથે સાથે પાઉલ અને સિલાસ પણ પ્રાર્થના કરતા હતા, કેદખાનામાં પ્રાર્થના કરતા હતા. અને ચમત્કાર થાય છે, ધરતીકંપ થાય છે એમ લખેલું છે, અને એ લોકોના બંધન તૂટી જાય છે. અને આજે સિલાસ અને પાઉલની પ્રાર્થના થકી તો જે કેદખાનાનો જે મુખ્ય દરોગો હતો એ પ્રભુની પાસે આવે છે, એનું એને એનું આખું પરિવાર એ પ્રભુની પાસે આવે છે, એ પ્રાર્થનાના પરિણામે એ બની શકે છે. વાલાઓ, શું હું ને તમે એવી પ્રાર્થના કરીએ છીએ કે જેને લઈને કોઈ પરિવાર પ્રભુના રાજ્યના ભાગીદાર બને છે? જો આપણે એવી પ્રાર્થના કરીએ છીએ, એવો બદલો પ્રભુ આપણને આપવા માટે તૈયાર છે, તો આપણે ખુલ્લા મને બીજાને માટે પ્રાર્થના કરવાની છે. ઘણા બધા અડચણો હશે, પ્રાર્થના ન સાંભળવા માટેના ઘણા અડચણો હશે, પણ આપણે પ્રભુને પ્રાર્થના કરી કે પ્રભુ એ અડચણો દૂર થાય અને પ્રભુ આપણી પ્રાર્થના સાંભળે. છેલ્લું એક દ્રષ્ટાંત તમારી આગળ મૂકીને હું અત્યારે આ બાઇબલ અભ્યાસને પૂરો કરું છું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે વધસ્તંભ ઉપર જડાયેલા હતા ત્યારે એની આજુબાજુમાં બે ચોર હતા, જમણી બાજુનો ચોર હતો, ડાબી બાજુનો ચોર હતો. તમે વિચાર કરો કે ડાબી બાજુના ચોરે તો પ્રભુ ઈસુ ખ્રિસ્તની ઠઠ્ઠા મસ્કરી બીજા જે પ્રમાણે કરતા હતા એ પ્રમાણે કરી, પણ જમણી બાજુનો જે ચોર હતો એણે એ ડાબી બાજુના ચોરને ઠપકો આપીને કહે છે કે હું ને તું તો આપણે જે કરેલું છે એનું યોગ્ય ફળ ભોગવીએ છીએ, એનું પરિણામ ભોગવીએ છીએ, પણ આ માણસ તો નિર્દોષ છે, એને કશું પાપ કર્યું નથી, એને કશું ખોટું કર્યું નથી, અથવા તો એને વધસ્તંભે જળવામાં આવે એવું કોઈ દુષ્કૃત્ય આ પ્રભુ ઈસુએ કર્યું નથી. પણ પછી એક નાની એવી પ્રાર્થના કરે છે કે ઓ ઈસુ, જ્યારે તું તારા રાજ્યમાં આવે ત્યારે મને સંભાળજે. ઈસુ, તું તારા રાજ્યમાં આવે ત્યારે મને સંભાળજે. ખૂબ જ નાની પ્રાર્થના એ મરતા ચોરે, જમણી બાજુના મરતા ચોરે કરી, અને બાઇબલમાં એમ લખેલું છે કે એની પ્રાર્થના તરત જ સાંભળવામાં આવી. એમ લખેલું છે કે આજે તું મારી સાથે પારાદેશમાં હોઈશ. ભલાઓ, શું પ્રાર્થના મારીને તમારી સાંભળીને પ્રભુ તરત જ આપણને યોગ્ય પ્રત્યુત્તર આપે છે? જો નથી આપતા તો આજે આપણે એ શોધવાની જરૂર છે કે ક્યાં આપણે પાછા પડીએ છીએ. જો પાછા પડીએ છીએ તો આપણે વિચારવાની જરૂર છે. યુના એ જે એને કહેવામાં આવેલું હતું એ પ્રમાણે કરતો નથી, એને નિનવે જવાનું હતું, તારસીસ જાય છે, અને તારસીસ જવાના માટે એ આપણે કંઈક નૂર ચૂકવે છે, પણ પ્રભુ એને પકડે છે અને નિનવે મોકલે છે, નિનવેના લોકોને બચાવવા માટે મોકલે છે. એ સમયે ખલાસીઓએ પ્રાર્થના કરી, યુનાને બચાવવામાં આવ્યો, યુનાએ પ્રાર્થના કરી, માછલીના પેટમાંથી એને બહાર કાઢી નાખવામાં આવ્યો, અને પ્રભુ એને નિનવેમાં મોકલે છે, અને નિનવેના શહેરનો નાશ થતા અટકાવવાને માટે પ્રભુ યુનાનો બચાવ કર ઉપયોગ કરે છે. હું આજે મારીને તમારી પ્રભુ ઉપયોગ કરવા માંગે છે. જો ઉપયોગ કરવા માંગે છે તો આપણે પ્રાર્થના કરવાની જરૂર છે, પ્રભુ મને તું બળ આપ, મને તું સામર્થ્ય આપ, મને તારી કૃપા પૂરી પાડ, કે જેથી કરીને અત્યારે વિપરીત સંજોગોની અંદર પણ હું પ્રાર્થના દ્વારા તારા લોકોનો બચાવ કરી શકું. પ્રભુએ જે શીખવેલી પ્રાર્થના એટલે જ કીધું, માત્થીની સુવાર્તાના છઠ્ઠા અધ્યાયમાં 5મીથી 8મી કલમ સુધી જે કીધું ત્યાર પછી પ્રભુએ આપણને પ્રાર્થના શીખી, ઓ આકાશમાંના મારા બાપ, તારું નામ પવિત્ર મનાવો, આ રીતે પ્રાર્થના કરવાને માટે આપણને શિક્ષણ આપ્યું. પ્રભુ આજના બાઇબલ અભ્યાસ મારફતે ચોક્કસ આપણી સાથે રહેશે અને આપણને યોગ્ય શિક્ષણ આપશે. આવો આપણે પ્રાર્થના કરીશું. જીવતા ઈશ્વર, આજના દિવસને માટે અમે તમારા નામને ધન્યવાદ જ આપીએ છીએ. પ્રાર્થના કરતા છુપા પ્રભુજી પ્રાર્થના વીરોના જીવનને માટે આભાર જ માનીએ છીએ. પ્રભુજી, એમાં અમારો પણ સમાવેશ થાય એને માટે અમે ખાસ કૃપા માંગીએ છીએ. અમે નબળા છીએ, પણ તું પ્રભુજી અમારી નબળાઈને દૂર કરીને અમને તારું સામર્થ્ય પૂરું પાડ તેવી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. અમે સર્વ તમારા હાથમાં સોંપાઈએ છીએ. અમારી પ્રાર્થના મુક્તિદાતા ઈસુના નામથી સાંભળો, સ્વીકારો, આમેન. उसके बदले में क्या देऊं, जो कुछ है तूने किया उसके बदले में क्या कहूं. धन्यवाद.
दिया। आशीष तुझसे है मेरी, बिन मांगे तूने है सब कुछ दिया। धन्यवाद का कटोरा उठा के मैं ये कहूँ, धन्यवाद का कटोरा उठा के मैं ये कहूँ। तू ही है वो जो मुझको चलाता।